गुड मॉर्निंग डियर स्टूडेंट्स। कल ही हमने इलेक्ट्रोकेमिस्ट्री चैप्टर खत्म कर दिया है, जो भी एनसीईआरटी की थियरी है वो भी खत्म कर दी है। भाई आज हम न्यू चैप्टर स्टार्ट नहीं कर रहे हैं, बट थोड़ी इसके नीट जेडबलई और गुजकेट के लेवल की प्रैक्टिस आज हम करने जा रहे हैं। तो इस तरीके की प्रैक्टिस करने के लिए मैंने थोड़े न्यूमेरिकल्स और थोड़े टिपिकल एमसीक्यूज यहाँ पर बोर्ड पर रखे हुए हैं। देख लीजिए आप क्या हमारे पास है, उसके सॉल्यूशन हम स्टार्ट करते हैं। पहला क्वेश्चन है, फाइंड द वैल्यू ऑफ एन आफ्टर कंबशन ऑफ मीथेन। एन क्या है? एन है जो भी इलेक्ट्रॉन के नंबर्स यहाँ पर लूज होते हैं और जो भी इलेक्ट्रॉन के नंबर्स गेन होते हैं वो नंबर, यानी हम कहते हैं एन। ठीक है, एन जो नॉन इक्वेशन में एन होता है ना, फ्लो ऑफ इलेक्ट्रॉन्स कितने जो लूज और गेन होते हैं उसको हम एन कहते हैं। तो ये यहाँ पर एन वहीं पे है। तो अभी हमें आफ्टर कंबशन मीथेन के लिए हमें एन फाइंड करना है। देखिए, गुजराती मीडियम के स्टूडेंट्स और इंग्लिश मीडियम दोनों के लिए लेक्चर कॉमन रहने वाला है, ताकि मैं ज़्यादातर बातें हिंदी, इंग्लिश और गुजराती तीनों लैंग्वेज में करूँगा। ठीक है, तो पहला न्यूमेरिकल हम सोल्व करने जाते हैं। मीथेन के कंबशन के बाद कितने इलेक्ट्रॉन लूज और गेन होते हैं? चलिए सॉल्यूशन करते हैं, स्टार्ट। पहला इंपॉर्टेंट पॉइंट याद रखिए, मीथेन इथेन। भाई कोई पण हाइड्रोकार्बन हो ना, हाइड्रोकार्बन आइदर इट इज आल्केन, आल्कीन, आल्काइन के एरिन। हाइड्रोकार्बन નું તમે કમ્બશન કરો ને એટલે યાદ રાખી લેજો બધાએ, CO2 અને H2O જ મળે। શું મળે? હાઇડ્રોકાર્બનના કમ્બશન થી CO2 અને H2 કમ્બશન એટલે શું? તો O2 એડ કરવાનો હોય। જોજો, હાઇડ્રોકાર્બન મીથેન આફ્ટર કમ્બશન O2 એડ કરો, ઓલવેઝ શું મળશે? CO2 and H2O। ક્લિયર? CO2 and H2O। હવે તમે જોઈ લો, બેલેન્સ કરી લે। લેફ્ટ સાઈડમાં કાર્બન 1 બેલેન્સ છે, હાઇડ્રોજન 4 અહીંયા 2 છે 2H2O, ઓક્સિજન 4 અહીંયા છે 2H2O, તો અહીંયા 2O2। હવે એક મેટર તમને કહી દઉં, આ રિએક્શન લખ્યા પછી હું તમને ક્વેશ્ચન પૂછું છું, જો તમારામાંથી કોઈનામાં n ની વેલ્યુ ફાઇન્ડ કરતા આવડતી હોય ને તો વિડિયો પોઝ કરી અને કોમેન્ટ બોક્સમાં જઈને એનો સોલ્યુશન લખીને મને બતાવો। ખાલી n ની વેલ્યુ કેટલી આવે છે કહીને બતાવજો, હું ચેક કરી દઈશ, બટ બી ઓનેસ્ટ। જોઈ લો તમને આવડે છે તો કોમેન્ટ બોક્સમાં લખજો કે આની n ની વેલ્યુ આટલી છે। કોઈનો આન્સર નહીં આવે તો હું સમજી જઈશ કે કોઈને આવડેલું નથી, બટ ઓનેસ્ટ રહીને મને આન્સર આપજો કે મીથેનનું કમ્બશન થાય તો કેટલા ઇલેક્ટ્રોન લૂઝ થાય અને કેટલા ગેઇન થાય। આ આન્સર તમારે બધાએ મને દેવાનો છે। હું સમજાવું તો છું, પણ વિડિયો પોઝ એટલા માટે કરવાનું કીધું, જો પોઝ નહીં ચાલુ રાખશો તો હું તો આન્સર અમને સમજાવવા માંડીશ પાછો, એટલે પોઝ કરી અને વિચારજો। ઓકે, ચાલો મીથેનના કમ્બશનની પ્રોસેસ અહીંયા લખેલી છે, તમે સમજો। આ મીથેનમાં હું કાર્બનનો ઓક્સિડેશન નંબર કાઉન્ટ કરું ને તો ભાઈ -4 થાય છે, અને અહીંયા કાર્બનનો ઓક્સિડેશન નંબર થાય છે +4। આનો મીનિંગ એ થયો કે કાર્બનનો ઓક્સિડેશન થાય છે અને ઓક્સિજનનું રિડક્શન થાય છે, જસ્ટ C -4 +4। હાઇડ્રોજન ઓલવેઝ +1 જ હોય, આ 0 આ -2, that means કે કાર્બનનું થઈ ગયું ઓક્સિડેશન અને ઓક્સિજનનું થઈ જાય છે અહીંયા રિડક્શન। ક્લિયર? ચાલો હું રેડોક્સ રિએક્શન લખું કાર્બનનું મીથેન, એમાંથી શું મળે છે? કાર્બન ડાયોક્સાઇડ। ઓકે, ચાલો રિએક્શન બેલેન્સિંગ કરીએ। રેડોક્સ રિએક્શન જોજો, ચાલો C તો બેલેન્સ જ છે, રાઈટ સાઈડ ઓક્સિજન છે, લેફ્ટ સાઈડ છે જ નહીં, તો ઇન્ટેલિજન્ટ સ્ટુડન્ટ્સ ને ખબર હોય કે રેડોક્સ રિએક્શન બેલેન્સ કરવો તો ફ્રીમાં શું મળે? વોટર મળે છે ફ્રીમાં। મીડિયમ ની વાત પછી વોટર ફ્રીમાં મળે છે, તો અહીંયા 2 ઓક્સિજન છે તો 2 વોટરના મોલેક્યુલ અહીંયા મૂકી દો એટલે ઓક્સિજન બેલેન્સ થઈ ગયા। હાઇડ્રોજન 4 4 + 4 8H+, અહીંયા 4 અને આ 4 8H++ 8 ઇલેક્ટ્રોન, 4 4 છે બટ 4 માં 4 એડ કરવાના છે, તો 4 + 4 = 8, તો 8H+, અને જેટલા H+ છે મારે ન્યુટ્રલ કરવો હોય ચાર્જ તો 8 1 8, તો મારે 8 ઇલેક્ટ્રોન લખવા જ પડે, તો જ અહીંયા ચાર્જ 0 થાય। તો તમે સમજી લો કે મીથેને 8 ઇલેક્ટ્રોન લૂઝ કર્યા, આ ઇલેક્ટ્રોન લૂઝ કરેલા ગેઇન કોણ કરશે? તો કે O2 + 8H+ + 8
મળશે અહીંયા H2O. હાઇડ્રોજન કેટલા છે 8 તો અહીંયા કરીએ 4. ઓક્સિજન કેટલા થયા 4 અહીંયા કરીએ 2 અને ભાઈ આનું કરો એડિશન તો CH4 plus 2O2 8H plus cancel 8 electron cancel અહીંયા મળશે CO2 અહીંયા 4H2 અને અહીંયા 2H2 એટલે plus 2H2 આવી ગયો ઉપરનો ઇક્વેશન તો કે યસ વેરી ગુડ તો n ની વેલ્યુ કેટલી આવી ગઈ 8 આ રિએક્શન બેલેન્સ થઈ ગયું અને n પણ આપણને મળી જાય છે 8 તો તમને જો આ ટાઈપના રિએક્શનમાં ડેલ્ટા G ફાઇન્ડ કરવાનો કે ને ડેલ્ટા G પોટેન્શિયલ દઈ દે કે ડેલ્ટા G ફાઇન્ડ કરો કેવા સલવાઈ જાય આપણે ડેલ્ટા G ફાઇન્ડ કરવા માટે ફોર્મ્યુલા છે -NFE સેલ ફેરાડે કોન્સ્ટન્ટ આપણે ખબર છે 96500 E સેલ આપી દીધો છે અને n ક્યાંથી લઈ આવશું n અહીંથી આવશે આ આપણા માટે હટ ક્વેશ્ચન છે એટલે તમને મેં કરાવી દીધો ચાલો સેકન્ડ કરાવો તમને એટલે સમજાઈ જશે ટેન્શન ન લેતા અને તો બી નો સમજે તો સેકન્ડ ટાઈમ વિડિયો પાછો વોચ કરી લેજો સેકન્ડ ક્વેશ્ચન ઇઝ હિયર find n after combustion of propane just see how can we find n after combustion of propane C3H8 is a formula of propane plus O2 CO2 plus H2O will occur from this chemical reaction. This is the combustion of propane because we know that after combustion if it is alkane, alkene, alkyne or arene always carbon dioxide and water જ મળે alkane, alkene, alkyne અને arene ના combustion થી always carbon dioxide અને water જ મળે રિએક્શન બેલેન્સ કરી લઈએ 3 કાર્બન છે અહીંયા 3 8 હાઇડ્રોજન છે અહીંયા 4 3 2 6 plus 4 10 એટલે અહીંયા 5 O2 ચલો રિએક્શન આપણી પાસે રેડી થઈ જાય છે આનું ઓક્સિડેશન છે અને આનું રિડક્શન છે ચાલો તો મિથેન ની જગ્યાએ અહીંયા પ્રોપેન આવે છે C3H8 CO2 will separate from this first of all ચલો આપણે બધા કાર્બન ને બેલેન્સ કરીએ લેફ્ટ સાઈડ કાર્બન કેટલા છે તો કે 3 તો અહીંયા આપણે કરી નાખીએ 3 ઓક્સિજન ને બેલેન્સ કરીએ 3 2 6 તો જેટલા H2O ઘટતા હોય સોરી જેટલા ઓક્સિજન ઘટતા હોય એટલા H2O એડ કરીએ તો 6 H2O now the number of hydrogen 6 2 12 12 plus 8 20 that means 20H plus 20 electron. Okay, now the reduction process. O2 અહીંયા જે લૂઝ થયું અહીંયા ગેઇન કરે 20H plus 20 electron. Here H plus 20 electron. Okay, 20H plus છે એટલે અહીંયા H2O કેટલા થવાના છે 10H2O. Okay, now the addition 20 electron cancel 6H2O છે અહીંયા C3H8 first of all આપણે પ્રોપેન નું રિએક્શન મૂકી દઈએ C3H8 O2 આપણે બેલેન્સ કરી લઈએ ને 10 ઓક્સિજન છે એટલે અહીંયા 5 plus 5 O2 20H plus cancel so બચ્યું 3CO2 અહીંયા 10H2O અને 6H2O એટલે અહીંયા આવી જશે 4H2O and the value of n is 20 થઈ ગયું રેડી n is equal to 20 આવી જાય છે આમાં n is equal to 8 આવે છે બધાને સમજાય શું કરવાનું જે હાઇડ્રોકાર્બન આપ્યો હાઇડ્રોકાર્બન રાઇટિંગ કરો પ્લસ O2 એડ કરો અને CO2 plus H2O કરો બેલેન્સ કરો રિએક્શન then what can we do after balance this chemical reaction the next point is here કે હાઇડ્રોકાર્બન માંથી CO2 બનાવવાનો હાઇડ્રોકાર્બન માંથી CO2 બનાવવાનો બેનો CO2 પછી કાર્બન નો બેલેન્સિંગ કરવાનું ઓક્સિજન જે બાજુ ઓછા થતા હોય ત્યાં વોટરના મોલેક્યુલ એડ કરી દો એડ ધ મોલેક્યુલ્સ ઓફ વોટર ઇન ધેટ પોઈન્ટ H2O એડ કરો સામે H+ સેટ કરો અને જેટલા H+ આવશે એટલા જ ઇલેક્ટ્રોન આવશે તો જ ઇલેક્ટ્રોનનું બેલેન્સિંગ થશે ઓક્સિજન છે આ મીટર બધી ગેઇન કરવાનું છે ઓક્સિજન ગેઇન કરે અને ઓક્સિજન ગેઇન કરીને સામે H2O બનાવે now add both this reaction you will get the final answer of this numerical. Is it clear? So this is the combustion of propane. Now do it yourself. Butane and benzene. Butane and benzene તમારે બેલેન્સ કરવાનું છે જાતે અને એનો જે આન્સર આવે છે એ કોમેન્ટ બોક્સની અંદર YouTube માં મને આન્સર આપો લખીને કે બ્યુટેન નું કમ્બશન થાય તો
તો કેટલા ઇલેક્ટ્રોન સેપરેટ થયા કોઈ કેલ્ક્યુલેટ કરવાની દેવાની જરૂર નથી, ખાલી n ની વેલ્યુ જ લખો. આ તમને એટલા માટે કહું છું કે કોઈ બી સ્ટુડન્ટ એન્ડ લગીને વિડિયો જોવે છે કે નહીં મને ખબર પડે. ઘણા બધા સ્ટુડન્ટ્સ ઉપરથી મૂકી દે છે, આખો વિડિયો ચેક નથી કરતા. સો ચેક ધ ફૂલ વિડિયોઝ, ચેક કરો, ચેક સુધી વિડિયોમાં રહ્યો તો જ રિઝલ્ટ નીકળશે આપણું. ઓકે, તો કોમેન્ટ બોક્સમાં બ્યુટેન માટે n ની વેલ્યુ મને કહેજો લખીને. પછી બેન્ઝીન માટે કહેજો મને n ની વેલ્યુ કેટલી આવે છે. ગેઇન ને લૂઝ કર્યા પછી you have to give me the answer of this question. Is it clear to all? Okay. Now the third one jo. Formula for the calculation of strength of fuel cell. Fuel cell ની strength છે એની ફોર્મ્યુલા શું છે કેલ્ક્યુલેટ કરવા માટેની આન્સર હું તમને અહીંયા જ આપી દઉં છું. n delta g by delta h. આ બધાએ સારી રીતે રાઇટિંગ કરવું જ પડશે. n delta g upon delta h. Is it clear to all? So this is the formula for the calculation of strength of fuel cell. ગુજરાતીમાં બી મેં ક્વેશ્ચન લખેલો છે, ગુજરાતી મીડિયમ સ્ટુડન્ટ્સ ચેક કરી શકશે. So this is the calculation for the strength of this fuel cell. Now the next question is on board. Calculate log Ksp for AGI. આ AIEEE માં પૂછેલો ક્વેશ્ચન છે. For AGI at 25 degrees Celsius based on the information given below. આ information આપણી સામે છે and we have to check the Ksp value. How can we find the value of Ksp? Now we will see this in our next session. Okay, ચાલો બધા તમે જોજો, ક્વેશ્ચન પણ જોવાનો છે અને એની સામે આન્સરનું પણ સોલ્યુશન આપણે ચેક કરવાના છીએ. ઓકે, અહીં સુધીની મેટરને આપણે સારામાં સારી રીતે ક્લિયર કરશું. ક્વેશ્ચન જોજો તમે બોર્ડ ઉપર. કેલ્ક્યુલેટ log Ksp for AGI at 25 degrees Celsius based on the information is here. Just see. We know we will solve this numerical on the basis of Nernst equation. Okay, Nernst equation. What is Nernst equation? We know this is the solution number 4. We know that what is about the Nernst equation? E cell is equal to E standard cell minus 0.059 divided by A log. What is in it? Product divided by reactant. Product divided by reactant is the formula for the calculation of Nernst equation. But instead of product divided by reactant, we will write equilibrium constant also. Directly we will write Ksp. Why Ksp? Ksp એટલા માટે because આમાં આપણને Ksp જ ફાઇન્ડ કરવાનો કીધો છે. એટલે મેં આ જગ્યાએ અહીંયા સીધો જ Ksp લઈ લીધેલો છે. ચાલો હવે આપણે આગળ વધીએ. આનું જે ક્વેશ્ચનની અંદર ઇક્વેશન આપેલું છે ને એ હું લખાવું છું અહીંયા Ag plus I minus AgI plus electron. Ag સામે Ag plus plus electron. આ બે ઓક્સિડેશન રિએક્શનો મૂકેલા છે. ચાલો હવે તમને કહું જે ક્વેશ્ચનમાં છે ને log Ksp કોનો કાઉન્ટ કરવાનો છે AgI નો. તો આવી રીતે લખાય જો log Ksp કેમ ફાઇન્ડ થશે તમને કહું. AgI નો રિએક્શન આવું થાય Ag plus plus I minus. અહીંયા પોટેન્શિયલ ની વેલ્યુ દીધી છે, હું રાઇટિંગ કરી લઉં 0.152 વોલ્ટ અને આ આપ્યું છે 0.-800 વોલ્ટ. હવે તમે બધા જોજો હું શું કરું છું. હવે આ Ag plus and I minus Ksp માં બે આવી જાય તો મારે આ બેનું એડિશન કરીને આ રિએક્શન લઈ આવવું છે. સાંભળજો હું શું કહું છું. Ksp ની ફોર્મ્યુલા જો આ બેઝ ઉપર ચાલતી હોય તો મારે આ બેનું એડિશન કરીને આ રિએક્શન લઈ આવવું છે. તો હું શું કરીશ એ આપણે ખાસ આની અંદર જોવાનું છે. ચાલો ચેક કરીએ. કાંઈ કરવાનું નથી. એક કામ કરે, ફર્સ્ટ રિએક્શન છે ને એને આપણે રિવર્સ કરી નાખીએ. ફર્સ્ટ રિએક્શન આપણે શું કરી નાખીએ છીએ? રિવર્સ કરી નાખીએ છીએ. તેમ શું આપણને મળે છે એ આપણે ચેક કરી લઈએ. જો ફર્સ્ટ રિએક્શન આપણે રિવર્સ કરશું તો શું થાય તમે જોજો. AgI
પ્લસ ઇલેક્ટ્રોન Ag પ્લસ I માઇનસ, અને આને આમ નામ રાખીએ Ag પ્લસ પ્લસ ઇલેક્ટ્રોન. હવે ઈ સ્ટાન્ડર્ડ ની વેલ્યુ તમારી જાણ માટે કહી દઉં તમને, બહુ મોટી વાત કે જે મારે તમને ખાસ કરવાની છે. ક્વેશ્ચનમાં કહે છે કે Ag સામે Ag પ્લસ પ્લસ ઇલેક્ટ્રોન એની આપણે વેલ્યુ આપી છે -0.800 અને ઓલી આપણને વેલ્યુ આપેલી છે એ છે 0.152. હવે આ બેને આપણે રિવર્સ કરી નાખ્યા છે. જો બેનું એડિશન કરીએ, આપણે બેનું એડિશન કરશું તો આનું પણ આપણે એડિશન કરવાનું થશે, પણ આપણે Ag કેન્સલ, ઇલેક્ટ્રોન કેન્સલ, Ag પ્લસ પ્લસ I માઈનસ આવી જાય છે. તમને ખબર છે રૂલ કયો છે? હેસનો રૂલમાં આપણે આવું કીધેલું છે. પણ હેસના રૂલમાં આપણે ખબર છે કે ભાઈ ટોટલ એડિશન ઓફ ડિફરન્ટ ટાઈપ ઓફ સ્ટેપ્સ ઇઝ ધ સમ ઓફ ધી ડિફરન્ટ સ્ટેપ. એટલે આનું જે ફાઇનલ એનર્જી લેવલ છે આ બેના એડિશન જેટલું હોય. તો મેં આની અંદર શું કર્યું છે, મારે KSP ફાઇન્ડ કરવાનો છે. આનો મેં રિએક્શન લખ્યું. આ બેના રિએક્શનને રિએક્ટરને પ્રોડક્ટને ઉલટાવી સુલટાવી અને ફાઇનલ પોઝિશન ઉપર અહીંયા પહોંચી ગયો છું. હવે મારે શું કરવાનું તમે જોજો. આને મેં ઉલટાવી દીધું ને તો આ 0.152 ના -0.152 થઈ જશે. એ ઊંધો થઈ ગયો આ જગ્યાએ. -0.152 આ -0.800 નું આખું એડિશન કરો અને ટોટલ ઈ સ્ટાન્ડર્ડ સેલ આપણને મળે -0.952 વોલ્ટ મળશે. બેન એડિશન થયેલું માઈનસ થઈ જાય એટલે ઓકે -0.952 વોલ્ટ આપણને મળવાનું છે. આઈધર તમને બીજી રીતે વિચારવું હોય તો રસ્તો છે આમાં. શું કરે ખબર તમને? અને ડેલ્ટા G1 કહી દો -NFE1, ડેલ્ટા G2 -NFE2. બેની અંદર પછી એડિશન કરશો એટલે આન્સર -0.952 આવશે. નતર રસ્તો મેં કહી દીધો આ માઈનસ બેનો સીધો એડિશન -0.952 કરીને આપણો આન્સર આપણે સોલ્વ કરી નાખીએ. હવે ઈ સેલ ઇક્વિલિબ્રિયમમાં કોઈ બી રિએક્શન હોય તો ઈ સેલ 0 હોય તો વેલ્યુ મૂકી દે 0. ઈ સ્ટાન્ડર્ડ સેલ -0.059 by n log KSP. આ ઈ સ્ટાન્ડર્ડ સેલ આ ઈ સ્ટાન્ડર્ડ સેલ ને સબ્જેક્ટ બનાવીએ તો આ -952 આમ સાઈડ આવે પ્લસ 0.059 by n log KSP. હવે આ ઈ સ્ટાન્ડર્ડ સેલ ની વેલ્યુ -0.952 0.059 by n ની વેલ્યુ 1 છે. 1 લૂઝ છે, 1 ગેઇન છે. log KSP. So log KSP is equal to -0.952 upon 0.059. આનું તમારે સોલ્યુશન કરશો એટલે જે આન્સર આવે એને તમારે સેટ કરવાનો થશે. -16.30 આન્સર આવે છે. આ આપણા માટે સોલ્યુશન થઈ ગયું KSP નો. ફાઇનલી જે સ્ટુડન્ટ્સને કાંઈ બી ઇશ્યુ થયો એના માટે ફરીથી આ મેથડને એક વખત સમજાવું છું. જોજો મેં શું આની અંદર સોલ્યુશન કર્યું છે. મારી પાસે ક્વેશ્ચનમાં AgI નો log KSP ફાઇન્ડ કરવાનો છે. રિએક્શન્સ આ બે આપ્યા છે. નોન્સ ઇક્વેશનનો યુઝ કર્યો. log KSP ફાઇન્ડ કરવો છે AgI નો, તો AgI નો રિએક્શન લખ્યું શું છે Ag પ્લસ પ્લસ I માઈનસ. હવે આ રિએક્શન મારા બેમાંથી લઈ આવવું હોય તો આને મેં ઉલટાવી નાખ્યું એટલે AgI છે એ I માઈનસ સામે ગયા, બેનું એડિશન કર્યો, ઇક્વેશન આવ્યું. આ પ્લસ 0.152 ના માઈનસ થયા -0.952 આ બેના એડિશન થી આન્સર મળે છે. અને તોય મેં તમને ટેકનિક કીધી ડેલ્ટા G નો યુઝ હેસના રૂલનો યુઝ કરીને કરી શકશો. ઈ સેલ ની વેલ્યુ 0 છે. 0 ઇઝ ઇક્વલ ટુ ઈ સ્ટાન્ડર્ડ સેલ આવી ગયા 0.095 by n log KSP. સ્ટાન્ડર્ડ સેલ -0.952 n ની વેલ્યુ 1 log KSP ના સબ્જેક્ટ બનાવેલ -16.30. આ આપણું ઈ સેલ ની જે વેલ્યુ છે એના ઉપરથી KSP ની આન્સર આપણને મળી જાય છે. તો આવી રીતે આપણે આના ડિફરન્ટ ટાઈપના પાછા જે MCQ છે આપણા લેવલમાં નહોતા આવ્યા એને આપણે ચેક કરીને સમજાવી દીધા છે. અગેન હજી બી કાંઈ પણ આની અંદરના ન્યુમેરિકલ્સ હશે તો હજી હું તમને કાલના દિવસમાં ન્યુમેરિકલ કરાવીશ. પણ હવે હું નેક્સ્ટમાં તમને ઇન્ફોર્મેશન આપી દઉં કે પી બ્લોક ચેપ્ટર સ્ટાર્ટ કરવાનો છો. નેક્સ્ટ જે આપણે સ્ટાર્ટ કરશો પી બ્લોકના એલિમેન્ટ્સ છે એ આપણે સ્ટાર્ટ કરવાના છે. બીકોઝ 11th માં પણ આપણે કોન્સેપ્ટ છે એ પી બ્લોકનો બાકી છે, પણ હું સીધો 15 16 17 18 ગ્રુપ્સ જે 12th નું છે
એ સીધું ઉપાડી લઉં છું. લેન્ધી ચેપ્ટર છે પી બ્લોક, અને આપણે ભાઈ વિડીયો સ્ટેપ બાય સ્ટેપ કરતા જશું એટલે નેક્સ્ટ આપણું ચેપ્ટર એ પી બ્લોક એલિમેન્ટ્સ હશે. ઇઝ ઇટ ક્લિયર? સો નાઉ વી વિલ ફોકસ ઓન પી બ્લોક. સન્ડે ટેસ્ટ છે, ઇલેક્ટ્રોકેમિસ્ટ્રી આખું ચેપ્ટર છે, ફૂલ ચેપ્ટર છે. કાલના દિવસમાં બી મને જેવું લાગશે તો હું તમને કેટલાક ન્યુમેરિકલ્સ મને એવા થોડા કરાવીશ, અને નીટ જેડબલ ની પ્રેક્ટિસ માટેની પીડીએફ ફાઇલ હું તમને બધાને સેન્ડ કરીશ. અને ડાઉટ્સ તમારે બધાએ કેચઅપ કરી રાખવાના રહેશે. ક્લિયર? આ જોઈ લેવાની ઇમેજ હું તમને હમણાં સેન્ડ કરી દઉં છું. થેન્ક યુ.